યુનિટ 6 આઈ લવ યુ ટીચર. આ યુનિટમાં વાત કરવામાં આવી છે હેલન કેલરની. હેલન કેલર બાળપણથી જ આંધળી અને બહેરી હતી, પરંતુ એને સુલિવાન નામના શિક્ષિકાએ કેવી રીતે હેલન કેલરના જીવનમાં એક મોટું પરિવર્તન લઈને આવ્યા તેની વાત આ ચેપ્ટરમાં કરવામાં આવેલી છે. તો ચાલો આપણે શરૂ કરીએ. હેલન કેલર બીકેમ ડેફ એન્ડ બ્લાઇન્ડ વેન શી વોઝ વેરી યંગ. હેલન કેલર જ્યારે ખૂબ જ નાની હતી ત્યારે બહેરી અને આંધળી થઈ ગઈ હતી. સિન્સ શી વોઝ ડેફ શી ડીડ નોટ લર્ન ટુ સ્પીક. તેણી બહેરી હોવાના કારણે બોલતા પણ નહોતી શીખી. સો હર પેરેન્ટ્સ વર એક્સ્ટ્રીમલી વરીડ. તેથી તેણીના માતા પિતા ખૂબ જ ચિંતિત હતા. ધેન દે ફાઉન્ડ મિસ સુલિવાન, અ ટીચર ફોર ધ ડેફ એન્ડ બ્લાઇન્ડ. પછી તેમને મિસ સુલિવાન મળ્યા, બહેરા અને આંધળાના શિક્ષિકા. ધેટ ચેન્જડ હેલન્સ લાઈફ. તેનાથી હેલનની જિંદગી બદલાઈ ગઈ. હિયર ઇઝ એન એકાઉન્ટ ઓફ ધ ટર્નિંગ પોઈન્ટ ઇન હર લાઈફ ઇન હર ઓવન વર્ડ્સ. અહીં હેલન કેલરના જીવનમાં આવેલા મહત્વપૂર્ણ વળાંક વિશે તેણીના શબ્દોમાં વાત કરવામાં આવેલી છે. એટલે કે આ ચેપ્ટર હેલન કેલરે જ પોતાની ભાષામાં લખેલું છે. આઈ સ્ટીલ રિમેમ્બર ધેટ મોર્નિંગ ઓફ ધ યર 1887. મને 1887ની તે સવાર હજી પણ યાદ છે. આઈ વોઝ જસ્ટ 7 years of age then. ત્યારે હું માત્ર 7 વર્ષની જ હતી. માય ટીચર એને સુલિવાન કેમ ટુ અવર હાઉસ ધેટ ડે. મારા શિક્ષિકા એને સુલિવાન તે દિવસે મારા ઘરે આવ્યા હતા. નેક્સ્ટ ડે શી લેડ મી ઇન ટુ હર રૂમ. આગલા દિવસે તેણી મને પોતાના રૂમમાં લઈ ગઈ. એન્ડ ગેવ મી અ ડોલ. અને મને એક ઢીંગલી આપી. આઈ પ્લેડ વિથ ઇટ ફોર અ વાઇલ. હું થોડાક ક્ષણ માટે તેની સાથે રમી. ધેન મિસ સુલિવાન મેડ સમ ફિંગર મૂવમેન્ટ્સ ઓન માય પામ. પછી મિસ સુલિવાને મારી હથેળી પર આંગળીઓ વડે કેટલીક હલનચલનની પ્રક્રિયા કરી. ઇટ વોઝ એન એક્સાઇટિંગ એક્સપિરિયન્સ. તે એક રોમાંચિત અનુભવ હતો. આઈ ગોટ ઇન્ટરેસ્ટેડ ઇન ધેટ પ્લે. મને તે રમતમાં રસ પડ્યો. એન્ડ સ્ટાર્ટેડ ઇમિટેટિંગ ધ મૂવમેન્ટ શી મેડ વિથ હર ફિંગર. અને તેણીએ તેણીના આંગળીઓ વડે જે હલનચલનની ક્રિયા કરી હતી તેનું મેં અનુકરણ કરવાનું શરૂ કર્યું. વેન આઈ ફાઇનલી સક્સીડેડ ઇન ડુઇંગ ધેટ કરેક્ટલી આઈ વોઝ થ્રિલ્ડ. જ્યારે અંતે હું તેને સાચી રીતે કરવામાં સફળ થઈ ગઈ, હું ખૂબ જ રોમાંચિત થઈ ગઈ. આઈ ડીડન્ટ નો ધેટ આઈ વોઝ સ્પેલિંગ DOLL. મને ખબર નહોતી કે હું ડોલનો સ્પેલિંગ લખી રહી હતી. સમ ડેઝ લેટર, થોડાક દિવસ પછી, વી વર વોકિંગ ઇન અવર ગાર્ડન. અમે લોકો અમારા બગીચામાં ચાલી રહ્યા હતા. સડનલી માય ટીચર પુટ માય હેન્ડ અંડર ધ વોટર ટેપ. એકાએક મારા શિક્ષિકાએ મારો હાથ પાણીના નળની નીચે મૂક્યો. એઝ ધ કુલ ફ્લો ઓફ વોટર રેન ઓવર વન હેન્ડ. અને ઠંડા પાણીનો પ્રવાહ મારા એક હાથ ઉપરથી વહેવા દીધો. સી સ્પેલ્ડ WATER ઓન માય અધર પામ. અને તેણીએ મારા બીજા હથેળી પર વોટરનો સ્પેલિંગ લખ્યો. વી પ્લેડ ધીસ ગેમ એવરી ડે ટચિંગ ડિફરન્ટ ઓબ્જેક્ટ્સ. અમે આ રમત દરરોજ અલગ અલગ વસ્તુઓને અડકીને રમતા. ઇટ અવેકન માય સોલ. તેનાથી મારી આત્મા જાગૃત થઈ ગઈ હતી. આઈ કેમ ટુ નો ધેટ એવરીથિંગ હેડ અ નેમ. મને ખબર પડવા લાગી હતી કે દરેક વસ્તુનું નામ હોય છે. નાઉ ઈચ નેમ ગેવ બર્થ ટુ અ ન્યૂ થોટ. હવે દરેક નામ એક નવા વિચારને જન્મ આપતું. એવરી ઓબ્જેક્ટ આઈ ટચડ સીમ ટુ થ્રોબ વિથ લાઈફ. દરેક વસ્તુ જેને હું અડતી તે મને જીવનથી ધબકતી લાગતી. આહા, આઈ વોઝ કનેક્ટેડ વિથ ધ વર્લ્ડ થ્રુ ઓલ ધ વર્ડ્સ. આહા, હું આ બધા જ શબ્દો સાથે વિશ્વના સંપર્કમાં આવી ગઈ. મિસ સુલિવાન યુઝ ટુ ટેક મી ટુ લોંગ વોક્સ એવરી મોર્નિંગ. મિસ સુલિવાન મને દરરોજ સવારે લાંબુ ચાલવા માટે લઈ જતા. આઈ હેડ અ લોટ ઓફ ક્વેશ્ચન ટુ આસ્ક. મારી પાસે ઘણા બધા પ્રશ્નો પૂછવા માટે હોતા. આઈ વુડ રાઇટ સમથિંગ ઓન હર પામ. હું તેણીના હથેળી પર કંઈક લખતી. એન્ડ ઇન ટર્ન શી વુડ ટોક ઇન ટુ માય પામ એઝ પીપલ ટોક ઇન ટુ અ બેબીઝ ઇયર. અને તેના જવાબમાં તેણી જેમ કે કોઈ બાળકના કાનમાં કંઈક કહેતું હોય એવી રીતે તેણી મારા હથેળી ઉપર જવાબ લખતી. માય ટીચર સેટિસ્ફાઈડ માય ક્યુરિયોસિટી. મારા શિક્ષકે મારી જિજ્ઞાસાઓને સંતોષી. નાવ એવરીથિંગ અરાઉન્ડ મી વોઝ ફૂલ ઓફ લાઈફ, લવ એન્ડ જોય. હવે મારી આસપાસ બધું જ જીવન, પ્રેમ અને આનંદથી ભરેલું હતું. ધ સેકન્ડ સ્ટેજ ઓફ લર્નિંગ વોઝ મોર ડિફિકલ્ટ. ભણવાનો બીજો તબક્કો વધારે અઘરો હતો. ઇટ વોઝ ઓલ્સો બેઝડ ઓન સેન્સ ઓફ ટચ. તે સ્પર્શેન્દ્રિય ઉપર પણ આધારિત હતો. મિસ સુલિવાન વુડ સ્પીક અ વર્ડ. મિસ સુલિવાન એક શબ્દ બોલતા.
એન્ડ આસ્ક ટુ ટચ હર લિપ્સ એન્ડ થ્રોટ સ્લોલી, અને મને ધીમેથી તેણીના હોઠ અને ગળાને અડકવાનું કહેતા. આઈ લર્ન ટુ સ્પીક થ્રુ ધ મૂવમેન્ટ્સ ઓફ ધ લિપ્સ એન્ડ ધ વાઇબ્રેશન ઇન ધ થ્રોટ. હું ગળાના કંપન અને હોઠના હલનચલન થકી બોલતા શીખી ગઈ. વેન આઈ અટર્ડ માય ફર્સ્ટ વર્ડ ઇટ ગેવ મી બાઉન્ડલેસ ડિલાઇટ. જ્યારે મેં મારો પ્રથમ શબ્દ ઉચ્ચાર્યો ત્યારે તેણે મને અનંત ખુશી આપી. નાવ આઈ સ્ટાર્ટેડ ટોકિંગ વિથ માય ટોયઝ, સ્ટોન્સ, ટ્રીઝ એન્ડ બર્ડ્સ ઇન ધ ગાર્ડન. હવે મેં મારા રમકડાઓ સાથે, પથ્થરો સાથે અને બગીચામાં વૃક્ષો અને પક્ષીઓ સાથે વાતો કરવાનું શરૂ કર્યું. આઈ ફેલ્ટ અમેઝડ એન્ડ ડિલાઇટેડ એઝ માય સિસ્ટર રેન ટુ મી વેન આઈ કોલ્ડ હર. મને ખૂબ જ ખુશી થતી અને આશ્ચર્ય થતું જ્યારે હું મારી બહેનને બોલાવતી અને તે દોડીને મારી પાસે આવતી. એન્ડ માય ડોગ ઓબેડ માય કમાન્ડ્સ, અને મારો કૂતરો મારા આદેશોનું પાલન કરતો. આઈ વોઝ એબલ ટુ સ્પીક. હું બોલવામાં સક્ષમ હતી. ઇટ વોઝ અ મિરેકલ. તે ચમત્કાર હતું. વેન આઈ સ્ટડીડ સિરિયસલી ઇટ સીમ મોર લાઇક પ્લે ધેન વર્ક. જ્યારે હું ગંભીરતાથી અભ્યાસ કરતી ત્યારે મને તે કામ કરતાં રમત વધુ લાગતું. Whenever anything delighted or interested me, Miss Sullivan would talk about that as if she were little girl herself. જ્યારે પણ મને કોઈ વસ્તુમાં રસ જાગતો કે ખુશી થતી ત્યારે મિસ સુલિવાન તે વિશે એવી રીતે વાતો કરતી જાણે કે તેની પોતે જ એક નાની છોકરી હોય. She thought subjects like science by making it so interesting that I remembered everything. તેણીએ વિજ્ઞાન જેવા વિષયોને ખૂબ જ રસપ્રદ રીતે શીખવાડેલું હતું જેથી મને બધું જ યાદ રહી ગયું હતું. ફાઇનલી માય ટીચર બિગેન ટીચિંગ મી ટુ રીડ. અંતે મારા શિક્ષિકાએ મને વાંચન કરવાનું શીખવવાનું શરૂ કર્યું. આઈ ફર્સ્ટ રીડ રેઝડ લેટર. સૌથી પહેલાં મેં ઉપસેલા અક્ષરો વાંચ્યા. એન્ડ લેટર ઓન રીડ વિથ બ્રેઇલ, અને પછી મેં બ્રિલ સાથે વાંચ્યા. આઈ લર્ન ટુ રાઇટ વિથ બોથ ઓર્ડિનરી એઝ વેલ એઝ બ્રેઇલ ટાઈપરાઇટર. હું બંને રીતે લખતા શીખી, સાધારણ રીતે પણ અને બ્રેઇલ ટાઈપરાઇટરથી પણ. I was well on my path to becoming a well-educated person. હું એક સુશિક્ષિત વ્યક્તિ બનવાના રસ્તા ઉપર નીકળી પડી હતી. I was provided all the possible opportunities to develop my abilities. મારી ક્ષમતાઓને કેળવવા માટે મને બધા જ પ્રકારની સંભવિત તકો પૂરી પાડવામાં આવી. And I made the maximum use of them. અને મેં તેમનો વધુમાં વધુ ઉપયોગ કર્યો. I developed a great confidence. મારો આત્મવિશ્વાસ વધી ગયો. And I even visited the President Cleveland at the White House. અને હું વ્હાઇટ હાઉસમાં રાષ્ટ્રપતિ ક્લીવલેન્ડને પણ મળી. In 1890 at the age of about 10. 1890માં 10 વર્ષની ઉંમરે I moved to the Perkins Institution. હું પર્કિંગ નામની સંસ્થામાં ગઈ. Here my teacher Anne Sullivan continued to teach me. અહીં મારા શિક્ષિકા એને સુલિવાને મને શીખવવાનું ચાલુ રાખ્યું. I could make friends with other blind children here. હું અહીં બીજા અંધ બાળકો સાથે મિત્રતા કેળવી શકી. My loneliness began to disappear. મારી એકલતા અદૃશ્ય થવા લાગી. And my progress of learning improved quite well. અને મારી શીખવાની પ્રગતિ ખૂબ જ સુધરી ગઈ. I learned Latin, German and arithmetic. હું લેટિન, જર્મન અને અંકગણિત શીખી ગઈ. In 1896, I moved on to the Cambridge School for Young Ladies in Massachusetts. 1896માં મેસેચ્યુસેટ્સમાં યુવાન છોકરીઓ માટેની કેમ્બ્રિજ સ્કૂલમાં હું ગઈ. This was really a great achievement for a lady like me, who was blind, deaf and could barely produce sounds for communication. આ મારા જેવી છોકરી માટે સૌથી મોટી સિદ્ધિ હતી, જે આંધળી હતી, બહેરી હતી અને કોમ્યુનિકેશન એટલે કે માહિતી સંચાર કરવા માટે માંડ માંડ બોલી શકતી. આઈ બિગેન રાઇટિંગ પોએમ્સ એન્ડ સ્ટોરીઝ. મેં કવિતાઓ અને વાર્તાઓ લખવાનું શરૂ કર્યું. શોર્ટલી બિફોર માય એક્ઝામિનેશન આઈ લોસ્ટ માય ફાધર. મારા પરીક્ષાની ટૂંક સમય પહેલાં જ મેં મારા પિતાને ગુમાવી દીધું. ઓલ્ધો ઇમોશનલી ડિસ્ટર્બ, જો કે લાગણીશીલ રીતે હું ખૂબ જ ડિસ્ટર્બ થઈ ગઈ હતી. આઈ ડીડ માય બેસ્ટ ઇન ધ એક્ઝામિનેશન. છતાંય મેં પરીક્ષામાં મારું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. માય ટીચર કુડ નોટ એકમ્પની મી ટુ ધ એક્ઝામિનેશન હોલ. મારા શિક્ષિકા મને એક્ઝામિનેશન હોલમાં સાથ આપી શક્યા નહીં. There a teacher spelled out a question in my hand and I typed out the answers. ત્યાં એક શિક્ષક હતા જે મારા હાથ પર પ્રશ્નો લખતા અને હું તેમના જવાબો ટાઈપ કરતી.
When the result was declared, I was so full of joy to hear that I had passed all the subjects. જ્યારે પરિણામ જાહેર કરવામાં આવ્યું ત્યારે હું ખૂબ જ ખુશ થઈ ગઈ એ સાંભળીને કે હું બધા જ વિષયોમાં પાસ થઈ ગઈ છું. I remember my first day at the Radcliffe College in 1900. 1900ની સાલમાં રેડક્લિફ કોલેજનો પ્રથમ દિવસ મને યાદ છે. I knew there were challenges in my way. હું જાણતી હતી કે મારા રસ્તામાં પડકારો છે. But I was eager to overcome them. પરંતુ હું તેમના પર વિજય મેળવવા આતુર હતી. The professor looked far away as if they were speaking through a telephone. પ્રોફેસર મને એટલું દૂર લાગતા જેમ કે તેઓ ટેલિફોન ઉપર વાતો કરતા હોય. The lectures were spelled into my palms as rapidly as possible. જેટલું શક્ય બને એટલા ઝડપથી હું લેક્ચર્સને મારા હથેળી ઉપર લખી લેતી. I would note down whatever I remembered when I went back home. અને મને જેટલું પણ યાદ રહેતું તેટલું હું ઘરે જઈને તેને નોંધી લેતી. Here I began to write about my life. અહીં મેં મારા જીવન વિશે લખવાનું શરૂ કર્યું. I wrote the story both in Braille and on a normal typewriter. મેં બ્રેલ અને સાધારણ ટાઈપરાઇટર બંને ઉપર સ્ટોરી લખી. The story of my life was edited by John Massey. મારા જીવનની સ્ટોરીને જોન મેસી દ્વારા સુધારો વધારો કરવામાં આવ્યું. The writing was published in a magazine in 1903 and I was paid for it. આ લખાણ 1903માં એક મેગેઝિનમાં પ્રકાશિત કરવામાં આવ્યું અને તે માટે મને રકમ ચૂકવવામાં આવી. We the blind are as indebted to Louis Braille as mankind is to Gutenberg. અમે અંધ લોકો લુઈસ બ્રેલના એટલા જ આભારી છે જેટલું મનુષ્ય જાતિ ગુટનબર્ગના આભારી છે. તો ગુટનબર્ગે ટાઈપરાઇટરની શોધ કરી હતી જ્યારે લુઈસ બ્રેલે અંધ લોકો માટે લિપિ અને ટાઈપરાઇટર બનાવ્યું હતું. On 28 June 1904, I graduated from the Radcliffe College. 28 જૂન 1904ના દિવસે હું રેડક્લિફ કોલેજમાંથી સ્નાતક થઈ. I felt proud that I became the first deaf-blind person to earn a Bachelor of Arts degree. હું ખૂબ જ ગર્વ અનુભવી રહી હતી કારણ કે હું એવી પ્રથમ આંધળી અને બહેરી મહિલા બની ગઈ હતી જેણે બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મેળવી હતી. I began to feel that I must educate people on ways to help the blind. મને એવો અહેસાસ થવા લાગ્યો કે મને પણ અંધ લોકોને સુશિક્ષિત કરવા મદદ કરવી જોઈએ. My prime goal in my life was to spread awareness regarding the poor, neglected state of the blind. મારા જીવનમાં મુખ્ય ધ્યેય તિરસ્કારેલા અંધ લોકો માટે જાગૃતિ ફેલાવવાનો બની ગયો. Their innate abilities and their inspiration, I had to raise funds not only to sustain a living for myself, but also start projects to remove darkness and miseries from the lives of the other blind people. મેં ભંડોળ ભેગું કરવાનું શરૂ કર્યું. માત્ર મારા જીવનને ટકાવી રાખવા નહીં પરંતુ અંધ લોકોના જીવનમાંથી અંધકાર અને દુઃખોને દૂર કરવા માટેના પ્રોજેક્ટને શરૂ કરવા માટે પણ. I strongly felt that I must give the others what I had gained from my teacher Anne. મને એવો ખૂબ જ અહેસાસ થયો કે મને જે મારા શિક્ષિકા એની તરફથી મળેલું છે મને પણ એ બીજા લોકોને આપવું જ જોઈએ. Then came a dark cloud in my sky. પછી મારા જીવનમાં એક દુઃખનું વાદળ આવ્યું. I was deeply concerned about that. હું તે વિશે ખૂબ જ ચિંતિત હતી. My teacher's eyesight was worsening day by day. મારા શિક્ષિકાની આંખો દિવસે ને દિવસે વણસી રહી હતી. As a result, she could not see clearly. પરિણામ સ્વરૂપે તેણી બરાબર જોઈ શકતી નહોતી. She was brave enough to fight against her problem. તેણી પોતાની સમસ્યા સામે લડવા પૂરતી બહાદુર હતી. But I was sorry because she did not heed to her problem of her eyes. પરંતુ હું દિલગીર હતી કારણ કે તેણી પોતાની આંખોની સમસ્યા ઉપર બિલકુલ પણ ધ્યાન નહોતી આપી રહી. Instead, she continued to help me. તેના બદલે તેણીએ મને મદદ કરવાનું ચાલુ રાખ્યું. At last, my teacher lost her eyesight completely. અંતે મારી શિક્ષિકાએ પોતાની દ્રષ્ટિ સંપૂર્ણપણે ગુમાવી દીધી and became blind by the year 1935. અને 1935 સુધીમાં તેણી સંપૂર્ણ અંધ બની ગઈ. She sacrificed her eyesight for me. તેણીએ મારા માટે પોતાની દ્રષ્ટિનું બલિદાન આપી દીધું. What a great sacrifice it was. તે કેટલું મહાન બલિદાન હતું. If she had not supported and encouraged me to learn, I would not have enjoyed the beauty of the world. જો તેણીએ મને સહકાર ન આપ્યો હોત કે પ્રેરણા ન આપી હોત તો હું આ વિશ્વની સુંદરતાને ક્યારે માણી શકી ના હોત. I cannot think myself apart from her. હું મારી જાતને તેમનાથી અલગ વિચારી શકતી નથી. My heart always speaks. મારું હૃદય હંમેશા બોલે છે.
આઈ લવ યુ ટીચર.